હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું મોઢામાં મૂકતા જ સડસડાટ ગળે ઉતરી જાય ને એવા સોફ્ટ બેસનના લાડુ. બસ થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખવાની છે. બધી જ માહિતી ડિટેલમાં તમને આ વિડીયોમાં શેર કરેલી છે. દાંત વગરના માણસ પણ આ લાડુ આરામથી ખાઈ શકે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આ લાડુ કેટલો સોફ્ટ તૈયાર થયો છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ એકદમ સોફ્ટ બેસનના લાડુ. તો સોફ્ટ બેસનના લાડુ બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ ચણાનો લોટ લીધો છે. ચણાના લોટનો ઉપયોગ કરતાં પહેલાં ચાળી લેવો જરૂરી છે. તો અહીંયા આપણે એક મોટા વાસણમાં ચણાનો લોટ ચાળી લઈશું. ફ્રેન્ડ્સ, બેસનના લાડુ બનાવવા એટલે એકદમ સિમ્પલ રેસીપી છે, પણ અમુક બાબત ધ્યાનમાં રાખવાની છે. ચાસણી કેવી લેવી, લોટ કેવો બાંધવો, લોટમાં મોણ કેટલું નાખવું, બધી જ બાબત હું આજે તમારી સાથે શેર કરીશ. તો ચણાનો લોટ સારી રીતે ચાળી લઈએ. ફ્રેન્ડ્સ, હું હંમેશા ચણાનો લોટ છે ને ઘરે દળેલો જ ઉપયોગમાં લઉં છું. ઘણાની કમેન્ટ એવી હોય છે કે પેકેટનો લોટનો ઉપયોગ કરશું તો લાડુ સારા બનશે કે ઘરે દળેલો લોટ ઉપયોગમાં લેશું તો લાડુ સારા બનશે. પણ ફ્રેન્ડ્સ, ઘરે દળેલો લોટ હોય કે પેકેટનો લોટ હોય, તમારી મેથડ પ્રોપર હોય ને તો તમારા લાડુ એકદમ મસ્ત સોફ્ટ જ તૈયાર થાય. અહીંયા લોટ ચાળી લીધો છે. તો 500 ગ્રામ બેસન સાથે આપણે માત્ર 2 ચમચી જેટલું જ પીગાળેલું ઘી ઉમેરવાનું છે. ફ્રેન્ડ્સ, તમે ચણાના લોટના લાડુ બનાવતા હોય ને તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મોણનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું છે. જ્યારે ચૂરમાના લાડુ બનાવીએ ને તો ચૂરમાના લાડુમાં મુઠ્ઠી પડતું મોણ ઉમેરવું પડે. ચૂરમાના મુઠિયા તળો ને એટલે વધારે મોણ ઉમેરેલું હોય ને તો જ તમારા મુઠિયા સોફ્ટ બને. પણ જ્યારે તમે ચણાના લોટના લાડુ બનાવો ને તો એમાં જો તમારે મોણનું પ્રમાણ થોડું પણ વધારે પડી જશે ને તળવા ટાઈમે મુઠિયા તેલમાં છૂટા પડી જશે. તો અહીંયા તમે જુઓ કે માત્ર 2 ચમચી ઘીનું મોણ આપણે લોટ સાથે સરસ મિક્સ કરી દીધું છે. હવે લોટ બાંધવામાં ક્યારેય પણ ઠંડા પાણીનો ઉપયોગ નહીં કરવાનો. લોટ બાંધવામાં હંમેશા હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો. તો અહીંયા મેં પાણી ગરમ કરી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરતા લોટ ભેગો કરશું. ચણાના લોટમાં ક્યારેય એકી સાથે પાણી નહીં ઉમેરવાનું. ચણાનો લોટ છે ને બહુ ઓછું પાણી એબ્ઝોર્બ કરે છે. તો અહીંયા મેં અડધા કપ જેટલું જ પાણી ગરમ કરેલું છે. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આ રીતે લોટ ભેગો કરતા જશું. લોટ સરસ બાંધી લીધો છે. અને ફ્રેન્ડ્સ, આપણે અડધો કપ પાણી લીધેલું ને એમાંય 1/4 કપથી થોડું ઓછું પાણી વધેલું છે. જુઓ ફ્રેન્ડ્સ, પાણી સાઈડ પર રાખી દેશું અને મુઠિયા બનાવી લેશું. તો મુઠિયા બનાવવામાં પણ એક ખાસ ટ્રીક છે. તમે વજન દઈને મુઠિયા બનાવશો ને તો અંદરથી મુઠિયા કાચા રહેશે. મુઠિયા બનાવવામાં હંમેશા પોલો હાથ રાખવાનો. અહીંયા તમે જુઓ એકદમ પોલા હાથે હું મુઠિયું બનાવું છું. આ રીતે મુઠિયા બનાવશો ને તો અંદર થોડી એર રહેશે, પરિણામે તમારા મુઠિયા અંદર સુધી સરસ તળાઈ જશે. આ મુઠિયા બનાવવામાં હાથને વધારે પ્રેશર આપવાનું નથી. હળવા હાથે જ આપણે આ મુઠિયા તૈયાર કરવાના છે. અને તમે જુઓ કે આ લોટને મેં વધારે મસળીને પણ ભેગો નથી કરેલો. તમે જોઈ શકો છો કે અત્યારે જ લોટમાં કેટલી સરસ જાળી છે. આ રીતે તમારો લોટ બાંધેલો હશે ને તો મુઠિયા અંદર સુધી સરસ કૂક થઈ જશે. પરિણામે તમારા લાડુનો બેઝ તૈયાર થશે ને એકદમ મસ્ત છૂટો છૂટો તૈયાર થશે અને લાડુ સ્વાદમાં સરસ મીઠા તૈયાર થશે. તો આ રીતે આપણે બધા જ મુઠિયા બનાવી લઈએ અને આ બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દઈએ. અહીંયા ગેસ પર તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થયું ને ત્યાં સુધીમાં આપણા મુઠિયા પણ બધા તૈયાર થઈ ગયા છે. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, ફાસ્ટ ગરમ ના હોવું જોઈએ. અહીંયા તમે જુઓ કે તેલમાં મેં મુઠિયું મૂક્યું ને તો આછા આછા બબલ્સ થાય છે, વધારે બબલ્સ નથી થતા. એકદમ મીડિયમ તેલે તમે મુઠિયા તળશો ને તો તમારા મુઠિયા અંદર સુધી સારી રીતે તળાઈ જશે. એકી સાથે તેલમાં આવે એટલા મુઠિયા ઉમેરી દેશું. મુઠિયા તળવા ટાઈમે પણ ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, બિલકુલ વધારવાની નથી. એકદમ મીડિયમ તેલે મુઠિયા તળશો ને એટલે તમારા મુઠિયા એકદમ મસ્ત તળાઈ જશે. પરિણામે લાડુ પણ એકદમ સોફ્ટ તૈયાર થશે. થોડા તળાઈને એટલે હળવા હાથે પલટાવી લેવાના. અહીંયા મુઠિયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તમે જુઓ ફ્રેન્ડ્સ કે મુઠિયા તળાઈ જશે ને એટલે ઉપર આ રીતે ક્રેક આવી જશે. જુઓ તમે, આપણે કાચા મુઠિયા રાખીએ અને તળાયેલા મુઠિયા રાખીએ. તમે જુઓ પ્રોપર તમારું મોણ પડેલું હશે ને તો જ તમારા મુઠિયા આ રીતે તૈયાર થશે. પણ થોડું પણ મોણ વધારે પડી જશે ને તો તેલમાં પડતા મુઠિયા એકદમ વિખેરાઈ જશે. તળેલા મુઠિયા એક પ્લેટમાં લઈ લેશું
અને બાકીના મુઠિયા આ રીતે તળી લેશું. તમારા મુઠિયા પ્રોપર તળાયેલા હશે ને તો હાથ અડતા જ આ રીતે ભૂકો થઈ જશે. જુઓ તમે અંદર સુધી એકદમ કોરા મુઠિયા થઈ ગયા છે. અંદર થોડાએ કાચા રહેલા હશે ને તો અંદરનો ભાગ તમને ભીનો દેખાશે. અહીંયા તમે જુઓ સાવ નજીકથી હું તમને બતાવી દઉં. આ રીતે બધા મુઠિયા તળાઈ જાય ને એટલે આ ભૂકો કરી લેવાનો આ રીતે. એટલે લાડુ બનાવવા સહેલા છે પણ આવી અમુક બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. મુઠિયા થોડા ઠંડા થાય ને એટલે આ રીતે હાથેથી ભૂકો કરી લેવાનો જેથી પીસવામાં સરળતા રહે. તો અહીં આપણા બધા જ મુઠિયા તળાઈ ગયા છે. મુઠિયા સરસ ઠંડા થાય ને પછી જ પીસવાના જેથી તમારું મિક્સર ગરમ ના થાય અને તમારો મુઠિયાનો ભૂકો પણ પ્રોપર થાય. તો અહીંયા આપણે રફલી જે મુઠિયાના ટુકડા કરી લીધા છે ને એ મિક્સર જારમાં લઈ લીધા છે અને પીસી લઈશું. બધા મુઠિયા પીસી લીધા છે અને જુઓ ફ્રેન્ડ્સ કેટલો સરસ છૂટો લોટ તૈયાર થયેલો છે. કેટલા લોટ સાથે તમારે કેટલી ખાંડ ઉમેરી એનું પ્રમાણ હું તમને જણાવી દઉં. તો અહીં આપણે જે તૈયાર કરેલો લોટ છે ને એના માટે ઘરમાં રહેલી કોઈ કપ કે વાટકીનો માપ સેટ કરી લેવાનો. આપ તૈયાર કરેલા બેઝનો માપ જોઈ લઈએ. આ રીતે લઈ લેવાનું. તો જુઓ કે આ તૈયાર કરેલા લોટનું માપ 2 બાઉલ છે. બે બાઉલ આપણો લોટ તૈયાર થાય ને તો એની સામે આપણે 1 બાઉલ ખાંડ કે સાકર ઉમેરવાની છે. અત્યારે ઉનાળાની ગરમીમાં આપણે લાડુ બનાવીએ છીએ તો અત્યારે ખાંડને બદલે હું સાકરનો ઉપયોગ કરું છું. તો અહીંયા મેં સાકર પીસી લીધેલી છે. તો પીસેલી સાકર આપણે બાઉલમાં લઈ લેશું. તો જેવી રીતે આપણે લોટ ઉપર આ રીતે હાથ ફેરવી અને લોટ લીધેલો ને એ જ રીતે મેં સાકરનો પાવડર લીધો છે. તો ફ્રેન્ડ્સ માપ સરળ જ છે. ઘરમાં રહેલી કોઈ પણ કપ કે વાટકી સેટ કરી લેવાની. મુઠિયાનો જેટલો આપણો બેઝ તૈયાર થાય એનાથી અડધી ખાંડ કે સાકર લેવાની. હવે આ સાકરના પાવડરની ચાસણી કરી લેશું. તો ચાસણી કરવા માટે ગેસ પર કડાઈમાં આપણે સાકરનો પાવડર ઉમેરી દઈશું. સાકર ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને સતત હલાવતા રહેશું અને ચાસણી તૈયાર કરી લેશું. દળેલી સાકર હોવાથી ચાસણી થતાં બિલકુલ સમય નહીં લાગે. અહીંયા 5 મિનિટ સતત ચલાવ્યા પછી જુઓ સાકરની સરસ ચાસણી થઈ ગઈ છે. એક જ તારની ચાસણી લેવાની છે. ચાસણી વધારે ના આવી જાય ને એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એકદમ સોફ્ટ લાડુ જોતા હોય ને તો ચાસણી ખાસ મહત્વ રાખે છે. એક તારની ચાસણી લેશો ને એટલે તમારા લાડુ એકદમ સોફ્ટ જ તૈયાર થશે. હવે અહીંયા સરસ ચાસણી તૈયાર થઈ જાય ને પછી 1 ચપટી જેટલો જ મેં ઓરેન્જ ફૂડ કલર પાણી સાથે મિક્સ કરી લીધો છે. કલર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે પણ બેસનના લાડુ ઓરેન્જ કલરના હોય ને તો દેખાવમાં વધારે સરસ લાગે છે. તો અહીંયા ચાસણી આપણે એકદમ સરસ મિક્સ કરી દીધી છે. થોડો કલર ઉમેરતા તમે ચાસણીનો કલર જોઈ શકો છો કે એકદમ મસ્ત કલર આવી ગયો છે. હવે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે આપણે પીસીને રાખેલો આપણો મુઠિયાનો લોટ છે ને એ ઉમેરી દઈશું. અત્યારે ગેસની ફ્લેમ બંધ કરીને પછી જ આપણે આ લોટ ઉમેરવાનો છે અને સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. 1 ચમચી એલચી જાયફળનો પાવડર ઉમેરશું. હું હંમેશા એલચી જાયફળને થોડી ખાંડ ઉમેરી અને એલચી જાયફળનો પાવડર તૈયાર રાખું છું. હવે ફ્રેન્ડ્સ ઘી ઉમેરવાનું છે. તો આ લાડુ તમે ઘી વગર પણ બનાવી શકો છો પણ અત્યારે આપણે 1 નાના ચમચા જેટલું ઘી ઉમેરશું. વધારે ઘી પણ ઉમેરવાની જરૂર નથી. ઘી અને એલચી જાયફળનો પાવડર સરસ મિક્સ કરી લેશું. થોડું ઘી ઉમેરવાથી એકદમ સરસ શાઇનિંગવાળા લાડુ તૈયાર થશે. અહીંયા ઘી પણ આપણે સરસ મિક્સ કરી લીધું છે. ડ્રાયફ્રૂટ્સમાં 1 મુઠ્ઠી જેટલી કિસમિસ ઉમેરું છું. તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો પણ હું અત્યારે એકલી કિસમિસ ઉમેરીને જ આ લાડુ તૈયાર કરી રહી છું. 1 તારની ચાસણી લીધી હશે ને તો લાડુ વળવામાં થોડો સમય લાગશે પણ લાડુ બનશે તમારા એકદમ સોફ્ટ. તો અહીંયા જુઓ બધું જ સરસ મિક્સ કરી લીધું છે. હવે આ રીતે આપણે સતત મિક્સ કરતા રહેશું જેથી લાડુનું બેઝ છે ને એકદમ સોફ્ટ થઈ જાય. તમે જુઓ થોડી હાથને મહેનત થશે પણ તમારા લાડુ સરસ સોફ્ટ બનશે. અહીંયા તૈયાર કરેલું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે. હવે ઘીવાળો હાથ કરી અને
તમારે જેવડા લાડુ બનાવવા હોય ને એ રીતે મિશ્રણ લઈ અને આ રીતે હાથમાં થોડું મિક્સ કરી લેવાનું. આ રીતે બે હાથે મિક્સ કરશો ને એટલે તમે જુઓ કે એકદમ મસ્ત લીસો લાડુ તમારો તૈયાર થશે. જુઓ ફ્રેન્ડ્સ, લાડુની શાઇનિંગ જુઓ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે ને. તૈયાર થયેલો લાડુ બદામથી ગાર્નિશ કરશું. બીજો એક લાડુ બનાવીને પણ હું તમને બતાવી દઉં કે બે હાથની વચ્ચે આ રીતે તમે લેશો ને એટલે મિશ્રણ એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને લાડુ તમારો સરસ શાઇનિંગવાળો તૈયાર થશે. આ રીતે બધા જ લાડુ તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, બધા લાડુ બનીને તૈયાર છે અને લુક તો જુઓ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલા મસ્ત આ લાડુ તૈયાર થયા છે ને. જેટલા દેખાવમાં સરસ છે ને ફ્રેન્ડ્સ, એટલા જ સોફ્ટ લાડુ તૈયાર થયા છે. તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત લાગે છે. એક લાડુ તોડીને પણ હું તમને બતાવી દઉં. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ સડસડાટ ગળે ઉતરી જાય ને એટલા સરસ આ લાડુ તૈયાર થયેલા છે. બસ અમુક બાબત ધ્યાનમાં રાખવાની હતી, ડિટેલમાં તમને મેં નાની નાની બાબત આગળ શેર કરેલી છે. જેવું કે લાડુ બનાવવામાં આપણે લોટ સાથે મોણ કેટલું ઉમેરવાનું, કેટલું પાણી ઉમેરવાનું, મુઠિયા કઈ રીતે વાળવાના, તળવાના કઈ રીતે અને ચાસણી કેવી લેવાની. ખાસ ચાસણી બનાવવા ટાઈમે ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, એક તારની ચાસણી હોવી જોઈએ. ચાસણી જો તમારી વધારે થઈ જશે ને તો બેસનના લાડુ હાર્ડ થઈ જશે. બેસનના લાડુ સોફ્ટ હોય ને તો જ ખાવાની મજા આવે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.